वाला भक्तजनों बधाने मारे कहवानू के एक महापूजा अने जनमंगलनो पाठ अने अहीं जे यज्ञ चाले छे रोज वाला भक्तजनों आ बधा आपणा माटे कल्प वृक्ष जेवा छे। शतानंद स्वामीए वरदान दीधुं के आ जनमंगलना 10 पाठ करशे अने सर्व मनोरथो भगवान पूरा करशे। જન્મંગલનું અનુષ્ઠાન કર્યું છે અને તમે પ્રેમથી ભેગા થયા છો ત્યારે જન્મંગલ સ્તોત્ર વિશે હું આપને થોડું કહું એવું દિલ થાય છે। આખું સર્વ સત્સંગી જીવન લખાયું, ભાગવત જેવડો ગ્રંથ છે 5 પ્રકરણનો, તો એ એક જણો ક્યારે પાઠ કરી લે? એટલે શતાનંદ સ્વામીએ સત્સંગ જીવનના સાર રૂપે 1000 મંત્ર એનું સ્તોત્ર બનાવ્યું, એને આપણે સર્વમંગલ સ્તોત્ર કહીએ છીએ। હાલ ભક્તજનો મને કહેતા આનંદ થાય છે કે અહીં જે યજ્ઞ થાય છે સવારે હરિયાગ, એમાં રોજ સર્વમંગલ સ્તોત્રથી 1000 આહુતિઓ અપાય છે। બીજી આહુતિઓ તો અલગ જન્મંગલની બધી, અદ્ભુત યજ્ઞ અનુષ્ઠાન થઈ રહ્યું છે। ઘણા ભક્તો એમાં, આપણે એમાં કોઈ ચાર્જ રાખ્યો નથી, આપ જાણો છો, સ્વૈચ્છિક દાન કરીને બધા ભાગ લઈ રહ્યા છે। તો 1000 નામનું સ્તોત્ર છે। વસંત પંચમી કે ગુરુ પૂર્ણિમા જેવા દિવસોએ અમને યાદ છે કે સ્વામી સ્વયં પૂજા કરાવવા બેસતા, અને સ્વામી તો ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ તો આપણા ગુરુની તમને ખબર છે કે સ્વામી તો ચિત્રમાં આવતા જ નહીં, મહારાજની પૂજા કરાવતા, તો સ્વામી સ્વયં સર્વમંગલ સ્તોત્રથી પૂજા કરાવે। હવે તે દી અમે વિદ્યાર્થી ભણીએ અને આળા 1000 નામ પૂરા જ ન થાય, પૂરા જ ન થાય। એમાં પછી આમ જોતા જોતા આમ છેલ્લા હો રહીએ ને, હેવો જીવ કોળે, અને જોર જોરથી કે હવે રાતો આદો, જોર જોરથી આખી સભા ઉત્સાહમાં આવી જાય, ઘાસ પૂરું થયું। અજ્ઞાન દશા હતી, મહેમાન હતો, આજે એની એ વસ્તુ આનંદદાયક બની ગઈ। સ્વામી પોતે 1000 મંત્રો, પછી સ્વામીને થોડી દયા આવી કે આણું લાંબુ પડે છે વાઇન્દ્રાવને, એટલે પછી 5 જન્મંગલ સ્તોત્રના પાઠ કર, 5 તો કરતા જો એ બાપો, એથી ઓછું ન કરતા। અને એમાંય સામે શ્રી સ્વામિનારાયણ નમઃ બોલવાનું, આ તો એકલા પતાવી દીધું આજે અમારી કથાની પૂર્ણાહુતિમાં, અને જેટલી 10 મિનિટ બચી એટલો ફાયદો ને બોલો। તો વાલા ભક્તજનો, જન્મંગલ સ્તોત્ર સર્વમંગલના સારરૂપ થયું। નાવ લિસન મી કેરફુલી, કે જ્યારે સાર ખેંચાતો હોય, અર્ક નીકળતો હોય, એમાં રિપીટેશન ના હોવું જોઈએ। એકનો એક મંત્ર 2 વાર આવે તો એ રિપીટેશન કહેવાય। તો હું તમને મંત્ર ઝીલાવું, ઓમ હરિ કૃષ્ણાય નમઃ, ઓમ હરિ કૃષ્ણાય નમઃ, ઓમ હરયે નમઃ, ઓમ હરયે નમઃ, ઓમ કૃષ્ણાય નમઃ, ઓમ કૃષ્ણાય નમઃ। જો કૃષ્ણ મંત્ર 3 વાર રિપીટ થયો, પહેલો શ્રી કૃષ્ણ શ્રી વાસુદેવ ત્યાં કૃષ્ણ મંત્ર આવ્યો, હરયે નમઃ, કૃષ્ણાય નમઃ અને હરિકૃષ્ણાય નમઃ 2 વાર બીજી વાર આવ્યો, 3 વાર થયો, અને હરિ મંત્ર 2 વાર આવ્યો, હરયે નમઃ, હરિકૃષ્ણાય નમઃ। વાય ધીસ રિપીટેશન? આનો મર્મ સમજવો જોઈએ। જો વાલા ભક્તજનો, આપણે મહારાજના ઉપાસક છીએ, આપણને આપણી ઉપાસના બહુ સુદૃઢ હોવી જોઈએ, સમજણ ભરેલી ઉપાસના હોવી જોઈએ, તો આપણે થોડુંક સમજતા શીખવું પડે। પહેલો મંત્ર છે જીલો, ઓમ શ્રી કૃષ્ણાય નમઃ, ઓમ શ્રી કૃષ્ણાય નમઃ। આરંભ શ્રી કૃષ્ણ મંત્રથી થયો।
अपना बधाई ना मन नी अंदर जारे कृष्ण मंत्र आवे एटले वसुदेव ने देवकी ना पुत्र भगवान श्री कृष्ण अपनी नजर समक्ष आवे के यशोदा के नंद बाबा ने त्या रमता भगवान कृष्ण अपनी नजर समक्ष एक खोटू नथी। पण शास्त्रोनो मर्म ए छे के एक अनादि कृष्ण छे अने अनादि कृष्णे गोकुळ मां रमण लीला स्वीकारी छे। आ समझवानुं छे एक अनादि कृष्ण छे कि अनादि कृष्ण ए वसुदेव अने देवकीना पुत्र थया छे। एक अनादि कृष्ण छे ए नंदबाबा ने त्यां ने यशोदा ने त्यां रमण करे छे। એટલે અનાદિ કૃષ્ણ છે અવતારી સ્વરૂપ છે અવતાર ધારણ કરેલ છે એમનું નામ ભગવાન કૃષ્ણ છે। એ જ રીતે વાસુદેવ તો પંચરાત્ર શાસ્ત્રમાં જે મૂળ રૂપ છે એને વાસુદેવ કહ્યું અને એ જ વસુદેવના પુત્ર છે એટલે એ પણ વાસુદેવ કહેવાયા। પણ એક વાસુદેવ અવતાર છે અને એક જે વાસુદેવ છે અવતારોના અવતારી છે। આ આ એક એક સમજવા જેવી એક વાત છે। એટલે પહેલો જે મંત્ર છે ઓમ શ્રી કૃષ્ણાય નમઃ એ અનાદિ તત્વ જે શ્રી કૃષ્ણ ભગવાન છે જે અનંત કોટી બ્રહ્માંડોનું સર્જન કરે છે અનંત અવતારો ધરે છે એ શ્રી કૃષ્ણ છે। પછી હવે આ સ્તોત્ર છે એ ભગવાન સ્વામિનારાયણનું છે એટલું તો નક્કી છે। એટલે આ સ્તોત્રમાં કૃષ્ણ અવતારની કોઈ લીલાઓ એ ન હોય એ સ્વાભાવિક છે। આ સ્તોત્રમાં જે કોઈ મંત્ર હોય એ ધર્મદેવ અને ભક્તિ માતાના પુત્રને લગતા ઇટ્સ કોમન સેન્સ છે। જો વિષ્ણુ સહસ્ર નામ હોત તો આખી વાત જુદી થઈ જાત કારણ કે ત્યાં બહુ વ્યાપક રૂપે ભગવાનનો મહિમા સમજાવવામાં આવ્યો છે। એટલે એના એક એક મંત્ર એક એક મંત્ર ધર્મદેવ અને ભક્તિ માતાના પુત્રને લાગુ પડે છે। તો પહેલો મંત્ર છે તો અનાદિ શ્રી કૃષ્ણ છે એ પણ આ શ્રીજી મહારાજ છે એવો અર્થ થાય। પછી આવ્યું હરયે નમઃ હરયે નમઃ કૃષ્ણાય નમઃ કૃષ્ણાય નમઃ હરિ કૃષ્ણાય નમઃ હરિ કૃષ્ણાય નમઃ। હું આપને શું કહું, અમે ઋષિકેશમાં આ એક એક મંત્ર ઉપર વ્યાખ્યાન કરેલું છે। હું ઈચ્છું છું કે આ સ્વામીનું જીવનગાથાનું કાર્ય પૂરું થાય ને એટલે એ જન્મગલનું લખેલું પડ્યું છે એટલે એ લખેલું છે એ હાથમાં લેવાનો વિચાર છે ભગવાનની ઈચ્છા પ્રમાણે થાય। તો એમાં હરિ એટલે શું એના ઘણા અર્થો છે એમાંથી હું તમને એક એક બબે જ કહીશ। હરિ હરિ એટલે શું, હરતી હરતિ દુઃખમ દુઃખમ ઇતિ હરિહિ ઇતિ હરિહિ દુઃખને હરે એ હરિ કહેવાય। હવે જુઓ શ્રીજી મહારાજે દુઃખ શું હર્યા, જે દિવસે ગાદીએ બેઠા તે દિવસે મહારાજે રામાનંદ સ્વામી પાસે માગ્યું કે અમારા આશ્રિતના લલાટમાં રામપાત્ર લખ્યું હોય તો એ અમને આવે। આ ભૂખનું દુઃખ હરી લીધું અને અમારા ભક્તને અન્ન વસ્ત્રની ખોટ ન રહીએ। ભગવાન સ્વામિનારાયણે વાલા ભક્તજનો આ લોકમાં જે જોઈ છે ને એ બધું આપી દીધું। શું જોઈ છે બોલો, રોટી રોટી કપડા કપડા મકાન મકાન આ ત્રણ આવશ્યક છે, પછી બૈરાનું તમારી રીતે ગોતી લેજો, પણ ત્રણ આવશ્યક છે, રોટી જોઈ કપડાં જોઈ અને મકાન જોઈ। તો મહારાજે એ તો દઈ દીધું, અમારા આશ્રિતના લલાટમાં ભાગમાં પ્રારબ્ધમાં લખ્યું હોય તોય ન આવે। આ એનું ભગવાનપણું છે, નહીતર વિધાતાના લેખ કોઈ મિટાવી શકતો હશે? લાખો ભક્તોના અન્ન વસ્ત્રના દુઃખ મહારાજે હરી લીધા,
तो भूखनो दुख है रो तो शरीर में कई वेदना थाय ई रियो तो महाराज के अमारा भक्त ने एक वीछी नो दुख थवानो होय तो अमारे रुवाड़े रुवाड़े कोटी वीछी नी वेदना थाय अने एनु शूली नो दुख काटे मटी जाय। आ हरिपणु छे, आ हरी छे, अपना अपनी पीड़ाओ हरी लीधी। घणी वक्त आपने खबर न होय आपने केवड़ू मोटू दुख आववानुं होय ने तो भगवान मोटा दुख माथी थोड़ूक आपीने आपने आपने एम लगे कि आटलू बधुं छे पण मारा तने आथी ने हजार गणु आववानुं हतुं, आ तो महाराजे तारू दुख टाळ्युं एटले हरी छे। ओम हरये नमः। ओम हरये नमः। कृष्णाय नमः। कृष्णाय नमः। तो कृष्ण अहीं फरीथी कहूँ के आ कृष्ण शब्द छे ए धर्म भक्ति ना पुत्र ने लागू पड़े छे। तो कृष्णना अनेक अर्थो छे, अमे जन्मंगल भाष्य में लीधेला छे। એમાં એક અર્થ તમને મજા આવ્યો, કર્ષતિ કર્ષતિ ઇતિ કૃષ્ણઃ ઇતિ કૃષ્ણઃ, ખેડે એ કૃષ્ણ, ભગવાન જેવો કોઈ ખેડૂ નથી। બોલો, આ માયાના ખેતરમાં જીવના કણ વાવે આવો એ ખેડૂ છે એટલે એ કૃષ્ણ, પણ એ અહીંયા આપણે અર્થ નથી લેવો। કર્ષતિ કર્ષતિ ચેતાંસિ ચેતાંસિ મનાંસિ મનાંસિ ઇન્દ્રિયાણિ ઇન્દ્રિયાણિ ઇતિ કૃષ્ણઃ ઇતિ કૃષ્ણઃ, જીવના ઇન્દ્રિયો અને અંતઃકરણને ખેંચી લે। હવે તમે જુઓ મહારાજના દર્શન આવે અને એવા ઇન્દ્રિયો અંતઃકરણ ખેંચાય જાય ને ફટાક દઈને સમાધિ થઈ જાય। બોલો, આ કૃષ્ણપણું છે, પેલું હરિપણું છે, આ ચિત્તને ખેંચી લે છે, ચિત્તને સમાધિઓ કરાવે છે, મન ઇન્દ્રિયોને ખેંચીને મડદા જેવા થઈ જાય। અને આનું સાંભળ્યું નહોતું, છ છ મહિના સુધીની સમાધિ, તે આમ ગાડલા ખડકાવે ને આમ ખડકી નાખે, તેમાં ઓલી કહો કે મહારાજ મારો છોકરો જો ને આ મડા જેવો થઈને પડ્યો, કયો છે તો કે આ આવડો આ હેઠો છે ને એ છે, તે મહારાજ ઓલા બધાને ઉતરાવે ને આને હેઠેથી કાઢે। બોલો, અને ઓલો લખમણીઓ છોકરો રાખેલો અને નાની લાકડી રાખેલી, એ લાકડીમાં એક લીલું ઠેબું ને એક લાલ ઠેબું, તે લક્ષ્મણિયાને જેને સમાધિ કરવી હોય ને જ્યાં લક્ષ્મણિયા સમાધિ કરાય, લક્ષ્મણીઓ છે લાલ અડાડે, લાલ અડાડે ને સમાધિ, અને લીલી અડાડે પાછો આવી જાય। બોલો, આ કૃષ્ણપણું છે। તો હરયે નમઃ કૃષ્ણાય નમઃ, તો બેમાં તો આવી ગયું, તો ફરીથી હરિકૃષ્ણ કહેવાની શું જરૂર હતી? ઓમ હરિકૃષ્ણાય નમઃ, ઓમ હરિકૃષ્ણાય નમઃ। વાલા ભક્તજનો, હરિકૃષ્ણ મંત્ર અતિ અદ્ભુત છે, જે પહેલાં બેમાં નથી કહેવાનું ને એ બધું આમાં કહેવાનું છે। શું ખાલી આ લોકના દુઃખ હરે એટલે આપણું કામ પૂરું થઈ જાય? વાલા ભક્તજનો, કેટલાક દુઃખ એવા છે આપણને દેખાતા નથી અને છે, કોઈ દિવસ આંખો વીંચીને સંકલ્પ કરો કે હું અત્યારે માના પેટમાં હોઉં તો મારી દશા શું હોય, આવો એક વિચાર કરો, ધ્રુજી જવાય, 9 મહિના સુધી એક ધારી કોઠરી, શરીર હલે ચલે નહીં। બોલો, આપણને કોઈ હાંકડી ઓયડીમ પૂરી દીધા હોય તો દશા શું થાય? બોલો, અને ભગવાને રક્ષા કેવી કરી, ફરતો એવો ઓર પછેડો મૂક્યો ને, શરીરમાં તો તેજાબ હોય, અંદર એસિડ હોય, એ એસિડથી રક્ષા કરવા માટે ભગવાને ગર્ભની ઉપર આખી ઓર પછેડો ઓઢાડી દીધો। આ ભગવાનની કરુણા કેટલી છે, તોય ઊંધે માથે ઝૂલવાનું, માની નાભી સાથે બાળકની નાભી જોડી, કે નાભીનો તો બહુ મોટો યોગશાસ્ત્રમાં મહિમા છે, તો એ નાભીથી બાળક શ્વાસ લે, માની નાભીથી। ખેર, તમને ક્યારેય ગર્ભવાસના દુઃખનો વિચાર આવે છે? એ સિવાય તમે જુઓ તો લખચોરાસીમાં ઝાડવા થયા હોય, વરસાદ ટાટ તડકો, ક્યાંય જવાય નહીં, સહન જ કરવું પડે, આપણને લીલા ઝાડવા હારા લાગે, પણ એને પૂછ્યું હું વીતે છે,
પશુ પંખીઓ જોવામાં સારા લાગે છે, હવે બિચારા ચકલા ક્યાં જાય ટાઈડ પડે ત્યારે, બોલો ખિસકોલા ક્યાં જાય? અમેરિકાના ખિસકોલા છે ને બહુ હોશિયાર, એ 4 મહિના એટલું બધું ખાય એટલું બધું ખાય અને એવી ચરબી જમાવી દે અને 4 મહિના ઊંઘી જ જાય, બોલો એ તૈયાર થયેલી જે ચરબી છે ને એમાંથી. ખેર, મારે આપને એ કહેવું છે કે મોટામાં મોટું દુઃખ ભવસાગરનું છે, ભવાટવીનું છે, લખ ચોરાશીનું છે. રોટલા કે મકાન કે તો ટેમ્પરરી છે, કેન્સર હજી મટે ભવરોગ મટતો નથી. અહીંયા હરિકૃષ્ણ મંત્ર છે, એમાં જે હરિમંત્ર છે, હરિનો અર્થ છે કે ભવરોગને હરે, રોટલાનું નહીં. અને એથી આગળ આ ભવરોગ શેનાથી ઊભો થયો છે? તો અજ્ઞાનમાંથી ઊભો થયો છે. શું અજ્ઞાન છે? હું બ્રહ્મ છું એ ભૂલી ગયા છે અને હું જીવ છું એ મનાઈ ગયો છે. એ અજ્ઞાનમાંથી બધું સર્જાયેલું છે. હરતી હરતી અવિદ્યામ અવિદ્યામ અજ્ઞાનમ અજ્ઞાનમ વાસનામ વાસનામ ભવરોગમ ભવરોગમ ઇતિ હરિહિ ઇતિ હરિહિ. અજ્ઞાનને અવિદ્યાને વાસનાને ભવરોગને હરી લે, એ હરિ કૃષ્ણ છે. પછી કૃષ્ણ તો એકવાર તો આવી ગયું, સમાધિઓ કરાવે છે. અહીંયા અદ્ભુત મંત્ર છે, દુઃખ હરી લેવું એક વાત છે અને આનંદ મળવો એ બીજી વાત છે. ઓલી વચલી અવસ્થા છે જો સમજી શકાય તો, જેને ઝીરો ગ્રેવિટી કહેવાય આજની ભાષામાં, ઝીરો ગ્રેવિટી. પણ ઝીરો ગ્રેવિટીમાં ગતિ ના હોય. ખેર, બધું ઝીણું થઈ જાય એટલે કહી રહ્યો છું કે કૃષ્ણ શું છે? ઝીલો કૃષિર કૃષિર ભૂવાચક શબ્દ ભૂવાચક નશ્ચ નિરવૃત્તિ નિરવૃત્તિ વાચક વાચક. કૃષ્ણમાં કૃષ્ણમાં પાછા બે અક્ષર છે, કૃષ અને ણ છે ને, બે કૃષ અને ણ. કૃષ એટલે શું? કૃષ એટલે ભૂ. ભૂ એટલે શું? અનંત. અનંત, હવે મારે આ ભણનારા તો કોઈ છે નહીં, આ ભક્ત વસલને જો, યો વે ભૂમા તત્ સુખમ. ભૂ એટલે અસીમ. શું અસીમ? તો કે ણ. ણ શું? નિર્વૃત્તિ. નિર્વૃત્તિ શું? આનંદ. એવો અનંત અપાર આનંદનો સાગર ભગવાન છે, માયાના પડદાને હરી લે છે અને પોતાની મૂર્તિનું સુખ. આ સાદી વાત, પોતાની મૂર્તિનું અનંત સુખ ભક્તને આપે છે, માટે એનું નામ પડ્યું ઓમ હરિકૃષ્ણાય નમઃ. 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 તો પહેલો કૃષ્ણ મંત્ર અનાદિ ભાવ બતાવે છે, બીજો કૃષ્ણ મંત્ર મહારાજનું સમાધિનું ઐશ્વર્ય બતાવે છે, ત્રીજો કૃષ્ણ મંત્ર અનંત આનંદ બતાવે છે, પહેલો હરિમંત્ર આ લોકના દુઃખ હરે છે, બીજો હરિમંત્ર છે એ માયાના દુઃખ હરે છે. વાલા ભક્તજનો, આવું તો એક એક મંત્રમાં છે. તમે બધાએ 22,000 પાઠ કર્યા એટલે ખરેખર ફરીથી તાલીઓથી વધાવીએ, મહારાજ તમારા ઉપર રાજી થાય.